એરપોર્ટથી આવ્યો છું, લોકોને મળ્યો છું, લોકોની વાતો સાંભળી છે, પરંતુ બરોડાવાસીઓને ધન્યવાદ આપું છું કે આવા ખરાબ સંજોગોમાં પણ હિંમતથી બરોડાના લોકોએ પરિસ્થિતિનો સામનો કરી સમાજના લોકો, કાર્યકર્તાઓ, NGO બધા લોકોએ સામૂહિક રીતે આ આખી સમસ્યાને બધા લોકોએ પોતાના માથે ઝીલી અને નાનો મોટો સહકાર સૌએ કોઈ આપ્યો છે અને આ વિશ્વામિત્રીનું લેવલ પણ ઘટી ગયું છે. આજવામાં હવે નવું પાણી આવવાની આવક બંધ થઈ છે. આશા રાખીએ કે કાલ સવાર સુધીમાં બધું પૂર્વવત થઈ જાય. સરકારની હવે કામગીરી ખાસ કરીને જ્યાં પાણી ભરાણા છે એને આપણે ડીવોટરિંગ કરી પાણી કાઢવાની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા, ગંદકી રોગચાળા ન ફેલાય એ વ્યવસ્થા, પીવાના પાણી માટેની પાછા બધી પૂર્વવત વ્યવસ્થા બનાવવી. લાઇટ બધે લગભગ હવે ઇન્સ્ટોલ થઈ ગઈ છે, છતાં પણ કંઈ બાકી રહી ગયું હોય તો પુનઃ બધી વ્યવસ્થાઓ સ્થાપિત થાય અને જે લોકોને કંઈ નુકસાન થયું છે એમાં જેને શિફ્ટિંગ કર્યા છે એને આ સવારે જ મેં જાહેરાત કરી છે કે કેશ ડોલ્સ આપવામાં આવશે અને ઘરવખરી જેની ખરાબ થઈ છે એ ધારાધોરણ મુજબ ઘરવખરીના પણ પૈસા સરકાર આપશે અને એ સિવાય પણ જે નુકસાન થયું હશે એમાં અમારા જે નોર્મ્સમાં આવતું હશે એ બધું રાજ્ય સરકાર સહાયતા રૂપે ચૂકવશે. મૃત્યુ પામ્યા છે એ 4-5 લોકો એ બધાને પણ 4-4 લાખ રૂપિયા આ રાજ્ય સરકાર આપશે. હવે હું જઈશ કલેક્ટર ઓફિસ, બધા અધિકારીઓ સાથે, પદાધિકારીઓ સાથે, અમારા ધારાસભ્યો, સંસદ સભ્ય સાથે, પ્રજાના પ્રતિનિધિઓ સાથે બેસી અને જે બરોડાની આવશ્યકતા હશે એ તમામ સહકાર રાજ્ય સરકાર આપશે અને ઝડપથી બરોડા પૂર્વવત થાય એ દિશામાં રાજ્ય સરકાર બધી મદદ કરશે. કેન્દ્ર સરકારે પણ આપને ખાતરી આપી છે. આજ સવારે વડાપ્રધાન મારી સાથે વાત કરી છે અને મને ખાતરી આપી છે કે કેન્દ્ર સરકાર જે મદદ જોતી હશે એ બરોડા માટે રાજ્ય સરકારને આપશે અને કેન્દ્ર સરકાર, વડાપ્રધાન સતત આપણી ચિંતા કરી રહ્યા છે અને સતત સંપર્કમાં છે, એટલે આપને પૂરી ખાતરી છે કે પરિસ્થિતિને પહોંચી વળશું. હજી તો પ્લાનિંગ છે. હજી બધું જાઉં છું मीटिंग एમાં तो बच्चे करीશું. आज दोपहर को बरोड़ा में बारिश फिर से शुरू हुई. वैसे तो पिछले 2 दिन से पूरी सरकार बरोड़ा में कार्यरत थी. मैं भी संपर्क में था, हमारे डेप्यूटी CM भी सतत संपर्क में थे. योगेश भाई मंत्री के रूप में रात को ही आ गए थे और सरकार पूरी तरह से यहाँ इस परिस्थिति पर निगरानी रखते हुए कार्यरत थी. वैसे भी केंद्र सरकार भी सतत संपर्क में थी. आज प्रधानमंत्री जी ने पूरी बरोड़ा का समीक्षा मेरे साथ की है फोन पर और मुझे आश्वासन भी दिया है कि जो जरूरत पड़ेगी वो केंद्र सरकार मदद करेगी. और अभी मैं बरोड़ा में जो लोग स्थलांतर हुए हैं, इवैक्यूएट हुए हैं, उनको मिला हूँ. अभी ऑफिस, कलेक्टर ऑफिस में मैं समीक्षा करूंगा. प्रजा के सब हमारे जनता के प्रतिनिधि के साथ भी चर्चा करूंगा और राज्य सरकार पूरी सहायता बरोड़ा को करेगी और मुझे भरोसा है कि कल सुबह तक पानी नीचे उतर जाएगा और फिर से पूर्ववत बरोड़ा आ जाएगा. और इसके कारण जो तकलीफ हुई है तो कैश डॉल्स और घर बखरी का जो खर्च हुआ है, नुकसान हुआ है, उसका भी राज्य सरकार सहायता करेगी. बाकी जो लोग 4-5 लोग का मृत्यु हुआ है उन सबको 4-4 लाख रुपया राज्य सरकार देगी और जो कुछ आवश्यकता होगी सभी सहायता अवश्य राज्य सरकार करेगी. તો મુખ્યમંત્રી વિજય રૂપાણી વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે, જ્યાં પહોંચીને તેમણે સહાયની ખાતરી આપી છે. વડોદરાવાસીઓને ધન્યવાદ આપ્યા છે કે 2 દિવસ જે વરસાદ વરસ્યો, જે પાણી ભરાયા
તેમાં વડોદરાવાસીઓએ હિંમતભેર સામનો કર્યો છે સ્થિતિનો.